નમસ્કાર, મારું નામ વારડિયા છે. હું ધોરણ 8 શ્રી કન્યા શાળા રાણાવડામાં અભ્યાસ કરું છું. હું આજે તમને મારા વહાલા પપ્પા વિશે કહીશ, તો તમે બધા સાંભળજો. પપ્પા સૂરજ જેવા જ હોય છે. સૂરજ ગરમ હોય છે, પરંતુ તે ઢળી જાય તો અંધારું છવાઈ જાય. આપણા જીવનમાં પપ્પાનું પણ કંઈક આવું જ મહત્ત્વ છે. પર આપણા પરિવાર સિવાય આપણું કોઈ જ નથી, અને પરિવારને જરૂરિયાત પૂરી કરનાર અને પરિવારને સંભાળનાર પિતા જ છે. પિતા બીમાર હોય તો કોઈને કહેતા નથી કે હું ઠીક જ છું, તેમ જ કહે છે. અને જ્યારે પરિવારમાં કોઈ સભ્ય બીમાર પડે તો તે તરત બધા કામ છોડી તેની સારવારમાં લાગી જાય છે. પિતા ગુરુની સમાન હોય છે. તે મુશ્કેલીના સમયમાં આપણને સાહસ આપે છે, આગળ વધવાની હિંમત આપે છે. રામ, સીતા અને લક્ષ્મણ જ્યારે વનવાસ ગયા હતા ત્યારે તેમને કોઈની સહાયતા લીધી ન હતી. તેવું જ છે કે પપ્પા કોઈની સહાયતા લેતા નથી. પરિવારની જરૂરિયાતો અને બધું પૂરું પાડે છે. ત્યાં લોકોની સહાયતા લેતા નથી. કહે છે કે પુરુષ પાછળ ના આવી શકતી હોય છે, પણ હું માનું છું તે વાત સાચી છે. પણ હું તે પણ કહેવા માગું છું કે પરિવારની સંભાળનાર અને પરિવારની જરૂરિયાતો પૂરી કરનાર પિતા જ છે. તેમાં કોટેશન તૈયાર કર્યું છે, તે તમે બધા સાંભળો. चन्ना ने पूछा तारों से, तारों ने पूछा हजारों से, सबसे प्यारा कौन है? पापा, ओ मेरे पापा, पापा, ओ मेरे पापा. चन्ना ने पूछा तारों से, तारों ने पूछा हजारों से, सबसे प्यारा कौन है? सारा जग घुमावे, मेरे पापा जैसा कोई मिल न पावे. I love